જોહર દોસ્તો, 700 માંથી આ 50 નંગ બાકી છે હવે. બેહવાનું જુઓ તમે, આ જે ખડેરું છે અંડા, આ જુઓ તમે, આવી રીતે જુઓ. પેલી બાજુ પણ બેઠી છે મરઘી, જુઓ આ પણ બેઠી છે, અને એક પીળી મક્કી છે, જુઓ તમે, એમના માટે ખાવ અંદરથી જોઈએ. આ જુઓ અંડા, એક લઈ લીધી છે એન્ડ અંદર નાના પીછે તમે જુઓ અંદર નાખી દીધા છે. 2 ડોગ છે, એકનું નામ છે જેકી, એકનું નામ છે ગુચ્ચી. ટોટલ 80 થી 90 બચ્ચા છે નાના. તો આ બાજુ પણ એટલા છે, 15-16 ની આજુબાજુ. અત્યારે ઓછા છે, પણ આ બાજુ જો સેમ ટુ સેમ પ્રાઇસ 900,000 માં આપણે છોડી દઈશું. અહીંયા તમે વિઝિટ લેશો ને ત્યારે એ મેક્સિમમ પ્રાઇસ તમને કહી દેશે. અમે એમપી અને મહારાષ્ટ્રના ગામડામાંથી આ મરઘા લાવીએ છીએ.